હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે આ મીઠાઈને સિંગદાણામાંથી બનાવીને તૈયાર કરીશું। તેના માટે 1 કપ સિંગદાણા લેશું। સિંગદાણાને 5 મિનિટ આ રીતે મીડિયમ તાપ ઉપર શેકી લેશું। 5 મિનિટ સુધી સિંગદાણાને શેકી લીધા છે। હવે આ રીતે કોઈ વાસણમાં કાઢી લેશું। સિંગદાણા થોડા ઠંડા થઈ જાય ત્યારબાદ હાથની મદદથી તેના ફોતરા કાઢી લેશું। મેં સિંગદાણાને મોટા વાસણમાં લઈ અને આ રીતે ફોતરા કાઢી લીધા છે। 2 હાથની મદદથી આ રીતે ઘસી અને બધા જ ફોતરા કાઢી લેશું। હવે સિંગમાંથી ફોતરાને આપણે અલગ કરી દેશું। ત્યારબાદ આ સિંગને આપણે એક મિક્સર જારમાં લઈ અને તેનો ભૂકો કરી લેશું। હવે મેં અહીં સિંગદાણાનો ભૂકો કરીને તૈયાર કરી લીધો છે। હવે આ જ મિક્સર જારમાં આપણે 8 થી 10 જેટલા કાજુના ટુકડા લઈ અને તેનો પણ પાવડર કરી લેશું। હવે અહીં આપણે કાજુનો પણ પાવડર કરી લીધો છે। ત્યારબાદ એક કડાઈમાં અડધો કપ જેટલી ખાંડ એડ કરીશું અને ખાંડ ડૂબે એટલું પાણી લેશું। માપમાં જોશું તો આ 50 ગ્રામ ખાંડ છે। હવે ખાંડમાં ઉભરો આવે ત્યાં સુધી આપણે ખાંડને હલાવી લેશું। 5 મિનિટ બાદ ખાંડમાં આ રીતે ઉભરો આવી ગયો છે। હવે આપણે અહીં એક તારની ચાસણી બનાવવાની છે। ફરી પાછું ઉભરો આવ્યા બાદ 5 મિનિટ સુધી આ રીતે હલાવતા રહેશું એટલે આપણી ચાસણી બનીને તૈયાર થઈ જશે। 5 મિનિટ બાદ આપણે વાટકામાં એક ટીપું પાડી અને ચાસણીને ચેક કરીશું। હાથની મદદથી ચાસણી ચેક કરીશું તો આ રીતે એક તાર બને એટલે આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે। હવે તેમાં 1 ચમચી ફૂડ કલર એડ કરીશું અને ગેસની ફ્લેમને હવે બંધ કરી દેશું। ત્યારબાદ તૈયાર કરેલા સિંગદાણાનો ભૂકો હવે આપણે ચાસણીમાં એડ કરી દેશું અને હવે આ રીતે હલાવી અને મિક્સ કરી લેશું। સિંગદાણા જ્યાં સુધી આપણે ચાસણીમાં ભળી ના જાય ત્યાં સુધી આપણે તેને હલાવી અને સરખો મિક્સ કરતા રહેવાનું। હવે સિંગદાણાનો ભૂકો સરસ ચાસણી સાથે મિક્સ થઈ ગયો છે। આ રીતે એકદમ મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં તૈયાર કરેલો કાજુનો ભૂકો એડ કરી દેશું અને 2 મોટી ચમચી જેટલો મિલ્ક પાવડર એડ કરી દેશું। હવે કાજુનો ભૂકો અને મિલ્ક પાવડર આ રીતે ભૂકામાં મિક્સ થઈ જાય એ રીતે આપણે હલાવી લેશું। અહીં આપણે ગેસને બંધ જ રાખવાનો છે। બધું જ એક સરખું મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે તેને હલાવતા રહેશું। હવે આપણું મિશ્રણ એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે। હવે અહીં જો તમને થોડું ડ્રાય લાગે તો 1 ચમચી જેટલું દૂધ એડ કરી અને હવે ગેસની ફ્લેમ ચાલુ કરી અને આપણે તેને 2 મિનિટ માટે હલાવી લેશું। તમારું મિશ્રણ જો પરફેક્ટ હોય તો તમારે દૂધ એડ કરવાની જરૂર નથી। હાથની મદદથી થોડું મિશ્રણ હાથમાં લઈ અને ચેક કરી લેવાનું। જો લુવો વળતો હોય તો દૂધ એડ કરવાની જરૂર નથી। મને થોડું ડ્રાય લાગતું હતું એટલે મેં 1 ચમચી જેટલું દૂધ એડ કરેલું હતું। હવે આ મિશ્રણને ઠંડુ કરવા માટે આપણે કોઈ પ્લાસ્ટિકના પેપરમાં લઈ લેશું। હવે તેને ચમચીની મદદથી આ રીતે આપણે પાથરી દેશું। આ રીતે પાથરી અને ફેલાવી દેવાથી જલ્દીથી ઠરી જશે। આ મિશ્રણ થોડું ઠંડુ થઈ ગયા બાદ હાથમાં થોડું ઘી લઈ અને આ રીતે મિશ્રણ હાથમાં થોડું થોડું લેતું જવાનું અને તેના લુવા વાળી લેવાના। આ રીતે આપણે મુઠિયા વાળતા હોય એ રીતના લુવા વાળીને તૈયાર કરી લેશું। થોડું થોડું મિશ્રણ હાથમાં લેતા જશું અને આ રીતે નાના નાના રોલ વાળી અને તૈયાર કરી લેશું। આ રીતે બધા જ રોલ વાળીને મેં અહીં તૈયાર કરી લીધા છે। ત્યારબાદ હવે આ બધા જ લુવાને ભેગા કરી અને આપણે એક મોટો લુવો વાળી લેશું। હાથમાં ફરી પાછું થોડું ઘી લગાડી અને બધા જ લુવાને આ રીતે ભેગા કરી દેશું। પહેલાં આ રીતે નાના નાના લુવા વાળી લેવાથી આપણે રોલ બનાવવામાં સહેલાઈ પડશે। હવે હાથમાં થોડું ઘી લેશું અને ત્યારબાદ એક મોટો રોલ વાળી લેશું। હવે એક પ્લાસ્ટિકના પેપર ઉપર આ રીતે થોડું ઘી લગાડી દેશું। ત્યારબાદ તૈયાર કરેલા રોલ ઉપર આપણે થોડું ઝીણું ખમણ એડ કરી દેશું। અહીં તમારે ચાંદીનું વર્ક લગાડવું હોય તો તે પણ તમે લગાડી શકો છો। હવે તૈયાર કરેલા રોલને આપણે આ રીતે પ્લાસ્ટિકના પેપર ઉપર લઈ લેશું અને હળવા હાથે તેને આ રીતે શેપ આપી દેશું। ઉપરથી થોડું ખમણ એડ કરી દેશું। હવે આ રોલને આપણે કવર કરી અને 1 કલાક માટે ફ્રીજમાં રાખી દેશું। હળવા હાથે આ રીતે શેપ આપી અને તેને કવર કરી અને 1 કલાક માટે ફ્રીજમાં રાખી દેવાનો છે। 1 કલાક સુધી આ રોલને આપણે અડવાનો નથી। 1 કલાક બાદ આપણે ફ્રીજમાંથી આ રોલને કાઢી અને ચેક કરી લેશું। કાઢ્યા બાદ પહેલાં આ રીતે થોડો શેપ આપી દેવાનો। હવે આ રોલને આપણે ચાકુની મદદથી નાના નાના પીસમાં કટ કરી લેશું। આ રીતે તમારે જેવડી સાઈઝની મીઠાઈ બનાવવી હોય એવડી સાઈઝના કટ લગાવી લેવાના અને હાથની મદદથી આ રીતે હળવા હાથે શેપ આપી દેવાનો। હવે આ જ રીતે આપણે બધી જ મીઠાઈ બનાવીને તૈયાર કરી લેશું। ફ્રેન્ડ્સ, મારો વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો મારા વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। સબસ્ક્રાઈબ કરવું એકદમ ફ્રી છે તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો। હવે આ રીતે આપણે બધા જ લુવાને તૈયાર કરી લીધા છે।
હવે બધી જ તૈયાર કરેલી મીઠાઈ ઉપર આ રીતે આપણે એક એક કાજુ લગાડી દઈશું. કાજુ લગાડવા એકદમ ઓપ્શનલ છે. હવે બધી જ મીઠાઈ આપણે તૈયાર થઈ ગઈ છે. હવે થોડું મિશ્રણ વધેલું હતું તેના આ રીતે મેં લાડુ વારેલા છે. ફ્રેન્ડ્સ, આ બેમાંથી તમને જે પણ શેપ પસંદ હોય તે શેપની તમે મીઠાઈ બનાવી શકો છો. તૈયાર કરેલા લાડુ ઉપર પણ આ રીતે આપણે ચપટી ચપટી ખમણ એડ કરી દઈશું. ખમણ લગાડવાથી આપણું ડેકોરેશન થઈ જશે. અહીં પણ તમે કાજુ લગાડી શકો છો. હવે આપણી મીઠાઈ બની અને તૈયાર થઈ ગઈ છે. મેં એક જ મીઠાઈમાંથી આ રીતે 2 શેપની મીઠાઈ બનાવેલી છે. તમને જે રીતની મીઠાઈ પસંદ હોય તે રીતનો શેપ તમે આપી શકો છો. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌને મારા જય માતાજી.